તમે જે બાઇક જોઈ રહ્યા છો ન્યૂ મોડેલ 2024ના મોડેલનું બાઇક માત્ર તમને 85,000માં મળી જાય. માત્ર 3 મહિના વાપરેલું આ બાઇક વેચવાનું છે. તમે વિડીયોની અંદર બાઇક ક્લિયર કટ જોઈ શકો છો અને બીજી હું તમને બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. માત્ર 3 મહિના વાપરેલું આ બાઇક છે. હીરો સ્પ્લેન્ડર બાઇક અને વેચી દેવાનું છે. આ ભાવમાં તમને ક્યાંય પણ બાઇક મળશે નહીં અને સાવ ઓછું ફરેલું છે. માત્ર ને માત્ર 1834 કિલોમીટર જ ફરેલું બ્રાન્ડ ન્યૂ શોરૂમ કન્ડિશનમાં આ બાઇક ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે વિજયભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે બાઇક જોઈ રહ્યા છો સ્પ્લેન્ડર હીરો સ્પ્લેન્ડર બાઇક વેચવાનું છે. માત્ર 3 મહિના જૂનું 2024ના મોડેલનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું ફરેલું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાઇક 1834 કિલોમીટર જ ફરેલું આ બાઇક જેન્યુઅન શોરૂમ રેકોર્ડ સાથે આ બાઇક તમને જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ વિજયભાઈની બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ તો બાઇકના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા. બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ આખી બાઇક છે. ટાયર પણ શોરૂમ કન્ડિશનમાં આખા નવા જ ટાયર છે અને ક્યાંય પણ બાઇકની અંદર ફોલ્ટ નથી અને નોન એક્સિડન્ટ એટલે કે એક્સિડન્ટ પણ થયેલું નથી. નંબર પણ તમે જોઈ શકો છો 5842 નંબર છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખી ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં બાઇક. આ બાઇકની કિંમત માત્ર 85,000 રાખવામાં આવી છે. 3 મહિના વાપરેલી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જામનગર અને ઠેબા ગામે જોવા મળશે. રૂબરૂ કિંમતમાં ફેરફાર પણ થશે. કિંમત ફિક્સ નથી. બાઇક લેવી હોય તો વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિજયભાઈના 820027 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.